નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું નિરાલી કંવોઈ અને જ્ઞાનજી વિદ્યાલય વઢવાણ તરફથી ફરી એકવાર તમારું હાર્દિક સ્વાગત કરું છું. તો આજે આપણે લોકો આગળ તરફ વધીએ. આજે આપણે લોકો જોવાના છીએ પ્રિપોઝિશનનો પાર્ટ નંબર 4 અને લાસ્ટ પાર્ટ
આપણે વિજેતાનું ઉદાહરણ જોઈએ. લાસ્ટ પ્રિપોઝિશન ઓફ ટુડે આ આપણું આજનું છેલ્લું પ્રિપોઝિશન અને પ્રિપોઝિશન્સના ટોપિકનું છેલ્લું પ્રિપોઝિશન્સ છે પ્રિપોઝિશન નંબર 13 કે 14 જે હોઈએ અંદર તો અંદરના ઉપયોગ જોવાના છે પહેલા કસાક નીચે એવું દર્શાવવા માટે અંડરનો ઉપયોગ થાય છે એઝ એક્ઝામ્પલ They stood under a big mango tree. તો મોટા કેરીના ઝાડ નીચે ઉભેલા છે they stood under a big mango tree. કઠવા કેરીનો કેવો હોય તો આંબો પણ કહી શકો They stood under a big mango tree. પછી અંડરનો શું ઉપયોગ બીજો છે કોઈ વસ્તુ પ્રવૃત્તિમાં છે તેવું દર્શાવવા માટે અંડરનો ઉપયોગ થાય છે એઝ એક્ઝામ્પલ The building is under repair. Repair નું ગુજરાતીમાં શું કહેવાય? મને ખાસ નહીં ખબર કે repair ને ગુજરાતીમાં શું કહેવાય એટલે માટે મેં અત્યારે
કામકાજ રાખેલું છે બિલ્ડિંગ જે છે એ ખરેખર ઇમારત જે છે રિપેરિંગ માટે પડેલી છે રિપેરિંગ ને શું કહેવાય મને ગુજરાતી વર્ડ યુઝ નથી ખબર નથી કે રિપેરિંગ ને ગુજરાતી માં કયો વસ્તુ શબ્દ એની માટે પ્રોપર વપરાય છે બરોબર ગોત જો તમે તમને આવડે તો મને કહેજો હજી અંદરના બીજા એકાદા ઉપયોગ જોવા હતા પણ તમારી ઉંમર મુજબ નથી જરૂરી પણ તેમ છતાં એક ઉપયોગ કહી દઉં અંદરનો Under the rule, the purpose of all game is not accepted. બરોબર નિયમ મુજબ તમારો બિફોર એન્ડ અમુક એમાં નિશાની ની અંદર આપણને પ્રિપોઝિશન હતા એટલા માટે કરાવો બાકી નથી કરાવવાની પણ હવે નિશાની માં છે માટે કરી લીધી બિફોર જે છે એ સમયસૂચક શબ્દની પહેલા મૂકવામાં આવશે જ્યારે અગો જે છે એ સમયસૂચક શબ્દની પછી મૂકવામાં આવશે એઝ એક્ઝામ્પલ નકુલ ડાયડ બિફોર 4 યર્સ નકુલનું મૃત્યુ 5 વર્ષ પહેલા થઈ ગયું નકુલનું મૃત્યુ 5 વર્ષ પહેલા થઈ ગયું અહીંયા સમય સૂચક શબ્દ કોણ છે ફોર યર્સ જો બિફોર વાપરી તો એને સમય સૂચક શબ્દની પહેલા મૂકવાનું અગો વાપરીએ તો સમય સૂચક શબ્દની પછી મૂકવાનું આ બંનેનું ભાષાંતર એક જ સરખું છે કે નકુલ
મૃત્યુ પામ્યો નકુલ 4 વર્ષ પહેલા જ મરી ગયેલો છે મૃત્યુ પામી ગયેલો છે બિફોર જે છે સમય સૂચક શબ્દની પહેલા અને ઉભો જે છે એ સમય સૂચક શબ્દની પછી બસ અહીંયા આટલી જ વાત છે અને અહીંયા તમારા પ્રિપોઝિશન બધે બધા પૂરા થાય છે હવે આપણે એક વાર ફરીથી દરેક દરેક પ્રિપોઝિશનનો રિવિઝન કરી લઈએ પ્રિપોઝિશન નંબર 1 હતું ઇન અને એર સેકન્ડ વન હતું ઇન ઇનટુ ત્રીજો પ્રિપોઝિશન હતું એર ઇન ઓન અને બાર ચોથું પ્રિપોઝિશન શું હતું ચોથું પ્રિપોઝિશન હતું ઓન અબો પછી વિથિન નહીં પછી ફ્રોમ અને ઇન બે મિનિટ ફ્રોમ અને બીજું કયું હતું ફ્રોમ સાથે ઓફ અને ફ્રોમ પછી 11મો પ્રિપોઝિશન હતું ઇન વિથિન વિથ ટુ બારમું પ્રિપોઝિશન આપણે આજે જોયું અબાઉટ તેરમું પ્રિપોઝિશન આપણે જોયું એટ લાસ્ટ આપણે 14 પ્રિપોઝિશન જોયા હોય બાળકો અંડર અંડર બાકી રહી ગયું હજી અંડર આવશે પ્રિપોઝિશન 14મું થયું અંડર અને 15મું પ્રિપોઝિશન બિફોર અગો આવી ગયું બરોબર 14 પ્રિપોઝિશન ટોટલ 15 નહીં બરોબર તો ઇન અને આપણને નાના ઇન જે છે મોટા અને નાના સ્થળો દર્શાવવા બરોબર ઇન અને ઇનટુ બંનેમાં અથવા અંદર દર્શાવવા આ જે છે એ હાજરી દર્શાવશે જ્યારે ઇનટુ ગતિ દર્શાવશે આ નિશ્ચિત સમય દર્શાવવા માટે વપરાતું એટ ઇનનો ઉપયોગ સમયગાળો દર્શાવવા માટે થતો ઓનનો ઉપયોગ દિવસો દર્શાવવા માટે બાયનો ઉપયોગ ત્યાં સુધી તેવું દર્શાવવા માટે ઓન અબો ઓન અને કોના ચારેનો ઉપયોગ ઉપર એક દર્શાવવા માટે પણ આ ઓન બંને જે છે એ સ્પર્શીને પડેલી વસ્તુ માટે અને આ અપો જે છે એ સ્પર્શા વગરની વસ્તુ માટે જ્યારે અપોનો ઉપયોગ ગતિ દર્શાવવા માટે થતો બાય એ કરતા દર્શાવવા માટે અને વિથ એ સાધન દર્શાવવા માટે વપરાતું બિહાઇન્ડ એ પાછળ એવું દર્શાવવા વપરાતું બિફોર અને અગો બિફોર જે છે એ સમય સૂચક શબ્દની પહેલા વપરાય જ્યારે અગો પછી વપરાય ઇન અને વિથિનની વાત કરીએ તો ઇન જે છે એ સમયને અંતે એવું દર્શાવવા જ્યારે વિથિન જે છે એ સમય પહેલા એવું દર્શાવવા માટે વપરાતું ફ્રોમ અને ઓફની વાત કરીએ તો આ બંને બંનેનો ઉપયોગ ક્યાં થશે તો બંનેનો ઉપયોગ કોઈ વસ્તુ શેમાંથી બનેલી છે એ દર્શાવવા થાય પણ ફ્રોમમાં સ્વરૂપ બદલાય જ્યારે ઓફમાં સ્વરૂપ બદલાશે નહીં જો તમે વાત કરો વિથની અને ટુની તો વિથનો ઉપયોગ ક્યાં થતો અને ટુનો ઉપયોગ ક્યાં થતો તો વિથનો ઉપયોગ એગ્રી અને ડિસએગ્રી જો વ્યક્તિ સાથે હોય સંકળાયેલું તો વિથ વપરાતું અને જો મોટા સાથે સંકળાયેલું હોય તો ટુ વપરાતું હતું અબાઉટની વાત કરીએ તો ના વિશે બરોબર પછી વિશે સંબંધી હોય તો ભલે કે માણસ સંબંધી હોય વાત તો પણ ભલે એટલો ઉપયોગ સ્થળ દર્શાવવા માટે અને ઉંમર દર્શાવવા માટે બરોબર અને અંડરનો
જબ એવું દર્શાવવા માટે થાય છે. તો અહીંયા તમારા પ્રિપોઝિશનનો પાર્ટ નંબર 4 અને પ્રિપોઝિશન નામનો ટોપિક હું સમાપ્ત કરું છું અને આશા રાખું છું કે તમને બધાને સમજાણું હશે.